ખર્ચનું પ્રમાણ તો ઘટવાનું બાજુમાં રહી ગયું, પણ 5 વર્ષ પછી જીવામૃત ઉપર આવવું જ પડશે બધાને, નકર ખેતી નષ્ટ પામી જવાની છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે ખેડૂત મિત્રો આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું, અને જેમણે પોતાના ખેતરની અંદર કપાસનું વાવેતર કર્યું છે, અને કપાસ ખેડૂત મિત્રો ખૂબ સરસ છે. તમે જોઈ શકો છો, જો સાઇઝ કેટલી છે, આપણી કમરથી ઉપર, એટલે અહીંયા લગનની સાઇઝ છે, અને કપાસ સારો છે, ફાલે સારો છે. તો હવે એની પાછળનું રહસ્ય છે ને એ આપણે ખેડૂત મિત્ર આગળથી મેળવશું કે ભાઈ એમાં તમે કઈ વસ્તુ પાય છે કે કઈ વસ્તુનો છંટકાવ કર્યો છે. તો હવે આપણે ડાયરેક્ટ ખેડૂત મિત્રનો પહેલાં પરિચય મેળવીએ, ત્યારબાદ વિશેષ માહિતી મેળવીએ. તો નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો. અરજણભાઈ બાબુભાઈ પાચાણી. આપનું ગામનું નામ? વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. સરસ. હવે આ તમે કપાસનું વાવેતર એ કેટલા વીઘામાં કરેલું છે ખેડૂત? કપાસનો વીઘા 60 વીઘામાં. 60 વીઘામાં છે, બરાબર. અને હવે ખેડૂત મિત્રોને જો આ કપાસ ખૂબ સારો છે, બરાબર, આમાં કોઈ જાતનો રોગ નથી અને ફાલ ખૂબ છે, તો એની પાછળનું રહસ્ય ખેડૂત મિત્રોને તમે જણાવો. એની પાછળનું જીવામૃત, એટલે કે તમે આમાં જીવામૃત આપેલું છે, એટલે કઈ રીતે આપ્યું છે? તમે આમાં ટપક દ્વારા કે પછી પાઈન કે પછી છંટકાવ કરીને? ટપક દ્વારા. એટલે કે તમારા આખા ખેતરની અંદર ટપક ગોઠવેલી છે. અને એમાં કેટલી વાર તમે આપેલું છે? એક જ વખત. એક જ વખત આપ્યું છે. અને હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ એક વખત તમે આમાં જીવામૃત આપ્યું, તો જીવામૃતથી તમને કોઈ ફેરફાર એટલે કે કોઈ ફાયદો જણાતો હોય તો ખેડૂત મિત્રોને જણાવો, કે જેથી કરીને તમારી પ્રેરણા લઈને એ પણ પોતાના ખેતરની અંદર આવા સરસ મજાના પ્રયોગો કરી શકે. જીવામૃતથી તો ડીએપી કે યુરિયાના કામ કરે એટલું કામ કરી જાય છે. સરસ. એટલે જો ખેડૂત મિત્રો આપણે જાણ્યું કે ડીએપી યુરિયાની બરોબર કામ આપે છે, એનાથી સારું કામ આપી શકે છે એ જીવામૃત છે, બરાબર. તો હવે તમે જીવામૃત બનાવ્યું હતું કઈ રીતે ખેડૂત મિત્રોને તમે જણાવો. જીવામૃતમાં એક બેરેલ 200 લીટર, પોણા 200 લીટર પાણી લીધું, એમાં 10 લીટર ગાયનું મૂત્ર નાખ્યું, 10 લીટર ગાયનું નહીં ગાયની છાશ નાખી, 10 કિલા ગાયનું સાણ નાખ્યું, પછી 7 કિલા આકડો નાખ્યો, અને આવું એક સરસ મજાનું બનાવ્યું. 1 કિલો ગોળ નાખ્યો, 1 કિલો ઘઉંનો લોટ નાખ્યો, 1 કિલો ચણા લોટ નાખ્યો, 1 કિલો ધૂળ નાખી અંદર માટી. પછી એને અઠવાડિયા માટે એમને રહેવા દીધું. અઠવાડિયા 10 દિવસ પછી ગાળી અને ટપક દ્વારા પીવડાવી દીધું. એમાં લીંબોળી નાખી, 4 કિલા લીંબોળી નાખી એની અંદર, અને પછી એક અઠવાડિયા માટે પડ્યું રહેવા દીધું, પછી પીવડાવી દીધું એને. અને એનું રિઝલ્ટ કેવું મળ્યું તમને? સુપર, એકદમ સુપર, સારામાં સારું. જો ખેડૂત મિત્રો તમે અહીંયા પ્રત્યક્ષ જોઈ શકો છો, બરાબર. આ બધો કપાસ છે એ ખૂબ સારો છે, અને અહીંયા જો હું તમને બતાવું, જો આની અંદર અત્યારે ફાલે સારો છે. વિચાર કરો, હજી તો ઘણા ખેડૂત મિત્રોને ખૂબ વરસાદ પડવાના કારણે છે ને હજી તો કપાસનો ઉછેર નથી થયો. જ્યારે આ કપાસ છે ને એને અગાઉ વરસાદ ખૂબ પડે છે, છતાંય પણ જો કપાસ ખૂબ સારો છે, ફાલે સારો છે. એ પાછળનું મેન રહસ્ય છે એ જીવામૃત છે, બરાબર. અને જીવામૃત તો પાયું તું તમે, આ ભાગીદાર છે, બરાબર, અને એને પાયેલું છે. હવે આપનું નામ જણાવો. ગોવિંદભાઈ. અને આપના ગામનું નામ? વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. સરસ. હવે તમે છે ને આ ભાગીદારીમાં અત્યારે ખેતી કરો છો, બરાબર, કપાસની ખેતી. હવે એમાં તમે કેટલા વર્ષથી આ જીવામૃત વાપરો છો, કે આ પહેલી વાર તમે? પહેલી વાર ટ્રાય મારી. પહેલી વાર ટ્રાય મારી. અને પહેલી વાર તમને ટ્રાય મારી એનો અનુભવ કેવો કર્યો? એટલે કે ખરેખર તમને કપાસમાં ફાયદો જણાણો કે હજી કોઈ ફાયદો નથી જણાણો? નહીં, ફાયદો જણાઈ ગયો છે. પહેલી વાર એક છંટકાવ કર્યો છે જીવામૃત, એટલે વણ બહુ સારું થઈ ગયું છે. એક જ છંટકાવ કર્યો છે, એટલે ટપકની અંદર જ તમે પાયેલું છે, સડાવેલું છે, ટપકમાં ગાળીને સડાવ્યું છે, બરાબર. તો એમાં ફાયદો કેવો કર્યો તમારી દ્રષ્ટિએ? ફાયદો બહુ સારો છે એમાં. અને કપાસની અંદર અન્ય દવાના પ્રમાણમાં આ જે મફતમાં તૈયાર થતી, એટલે કે નહિવત ખર્ચની અંદર જીવામૃત તૈયાર થાય છે, તો એના વિશે ખેડૂત મિત્રોને કંઈક જણાવો કે ભાઈ ખરેખર આ જીવામૃત આપણે છંટકાવ કરવો જોઈએ, કે જેના કારણે આપણું છે ને ખેતીની અંદર ખર્ચનું પ્રમાણ ઘટે અને ઉત્પાદન સ્થિર થાય. ખર્ચનું પ્રમાણ તો ઘટવાનું બાજુમાં રહી ગયું, પણ 5 વર્ષ પછી જીવામૃત ઉપર આવવું જ પડશે બધાને, નકર ખેતી નષ્ટ પામી જવાની છે.
કારણ કે એ રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાથી જમીન લાકડા જેવી આમ ખોળ જેવી થઈ જાય છે, જમીન બંજર થઈ જવાની છે. આમને માલ્યું તો 10 વર્ષમાં જમીન અનાજ અને ઉત્પાદન આપતી જ બંધ થઈ જવાની છે. એટલે માણસને આજ નહીં તો કાલ ને 2 દિવસ 5 દિવસ પછી આ રસ્તે આવવું જ પડશે, અને નહીં આવે તો એનું પરિણામ બહુ ભયાનક આવશે. એટલે કે મતલબમાં જમીન બગડી જાય, જમીન 100% બગડે જ ને. રાસાયણિક ખાતર રાખવાની, બીજું તો ખાતર ડીએપી યુરિયા ખાતર. ખેડૂત મિત્રો નકરું ખાતર જ વાપરે, ડીએપી અને યુરિયા જેવો જણાવી રહ્યા છે, જેના કારણે ભવિષ્યની અંદર છે ને આપણે સામે ખતરો ઊભો થઈ શકે એમ છે. આ જમીન છે ને બંજર થઈ જશે, કારણ કે એની અંદર નકરું ડીએપી ને યુરિયા તમે રાસાયણિક વસ્તુ વાપરશો તો ભવિષ્યની અંદર આપણી જમીન છે ને ખરાબ થઈ શકે છે. પરંતુ જો આપણે આ રીતે ગાય આધારિત, એટલે કે ગાય ના છાણ, ગાયનું ગૌમૂત્ર અને વિવિધ જે વસ્તુ જણાવી એ વસ્તુનો ઉપયોગ કરી અને આપણે પ્રાકૃતિક રીતે, એટલે કે ગાય આધારિત જો આપણે ખેતી કરીશું તો ખરેખર આપણી ખેતી છે ને સસ્તી બનશે, અને બીજા નંબરની અંદર એના પરિણામે ખૂબ સરસ મળશે આપણને. અને આ પ્રેરણા તમને મળી ક્યાંથી એમ કે ભાઈ આપણે જીવામૃત છંટકાવ કરવો છે? જીવામૃત તો આપણા વંડામાં એક ભાઈ જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા બનાવે છે, ને એક મારા સંબંધી કરજાળા બનાવે છે. તો એમના ઘરે કોઈ રાસાયણિક ખાતર કે રાસાયણિક દવા આવતી જ નથી બિલકુલ. એ તો છંટકાવે રાસાયણિક આપણો ઓર્ગેનિક કરે છે અને પીવડાવે છે પણ ઓર્ગેનિક જ એમાં. તો એને ઉત્પાદનનું એને પણ એને તો બહુ અતિશય બધી કલ્પના બારી વસ્તુ થઈ જાય એટલું છે. એટલે કે ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક વસ્તુ વાપરશો તો જમીન પોષીને સારી રહેશે, બરાબર? ઉત્પાદન સારું જ આવે ને. ઉત્પાદન. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.